હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેક્શનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું કે તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો। આજે આપણે લેસન નંબર 13માં રેઝિસ્ટન્સના નિયમો, પ્રકાર તથા ઉષ્ણતામાનમાં ફેરફારની રજિસ્ટ્રેશન પર થતી અસર વિશે વાત કરીશું। રેઝિસ્ટર્સ વિશે આપણે આગળ ઘણી વખત ચર્ચા કરી ચૂક્યા છે કે રેઝિસ્ટર્સ શું છે, તે શાના બનેલા હોય છે અને તેનું ગુણધર્મ શું છે। તે જ વસ્તુ અહીંયા ફરી ભણીશું અને તેના સાથે સાથે તેનો થોડો વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ। વિડીયોને અંત સુધી જોજો જેથી તમારે પૂરેપૂરો સમજમાં આવી જાય। લેસન નંબર 33ને આપણે જુદા જુદા ભાગોમાં જોઈશું, જેથી તે ખૂબ જ લાંબો લેસન હોવાથી તેને આપણે જુદા જુદા ભાગોમાં વહેંચીને તેને આસાનીથી સમજી શકીએ તે રીતે આપણે જોઈશું। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ। હવે ખરેખર ધ્યાન આપજો, ખૂબ જ મહત્ત્વનું છે। હવે મિત્રો, આપણે સૌપ્રથમ અવરોધ વિશે માહિતી મેળવીશું। અગાઉ આપણે ભણી ગયા કે અવરોધ એ શું છે, કે જ્યારે વાહકમાંથી ઇલેક્ટ્રિસિટી પસાર કરવામાં આવે છે ત્યારે વાહકમાંથી જે કરંટ પસાર થાય છે તે કરંટને તે રોકે છે, એટલે કે અવરોધ શું કરે છે? ઇલેક્ટ્રિસિટીને નળે છે। આ જે ગુણધર્મ છે કે જે ઇલેક્ટ્રિસિટીને રોકવાનો ગુણધર્મ છે, આવા ગુણધર્મને આપણે વાહકને અવરોધ કહીએ છીએ। વાહકમાં રહેલા આવા ગુણને આપણે શું કહીશું? અવરોધ કહીશું। અને તેને એકમ કયો છે? આર છે અને તેની સંજ્ઞા ઓમ છે। તેને આ રીતે દર્શાવવામાં આવે છે। બીજું, અવરોધને અસર કરતા પરિબળો। હવે આપણે જે અવરોધ છે, જે કરંટને રોકે છે, તેને કયા કયા પરિબળો અસર કરી શકે છે, કે કયા પરિબળોના લીધે તેના ઉપર અસર આવી શકે છે, તે તેના અંદર વધઘટ થઈ શકે છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું। અવરોધનો આધાર નીચેની બાબતો પર રહેલો છે, જેમાં સૌપ્રથમ જે છે એ છે કે વાહકનો અવરોધ એ વાહકની લંબાઈના સમપ્રમાણમાં હોય છે। કોઈપણ વાહક હોય, કંડક્ટર હોય, તેના અંદર જે રેઝિસ્ટન્સ રહેલો હોય, કરંટને ઓપોઝ કરવાનો જે ગુણ છે, જે અવરોધ કહીએ છીએ, તે અવરોધ જે છે એ તે કંડક્ટરની જે લંબાઈ હોય તેના સમપ્રમાણમાં હોય છે। એટલે કે આર ઇઝ ડાયરેક્ટલી પ્રપોઝનલ ટુ એલ, જેને આપણે ગુજરાતી ભાષામાં કહીશું કે રેઝિસ્ટન્સ તે વાહકના જે લંબાઈ છે તેને ચલે છે। એટલે કે જેમ લંબાઈ વધારે તેમ તેમાં રહેલો રેઝિસ્ટન્સ પણ વધારે, જેમ લંબાઈ વાહકની ઓછી તેમ તેમાં રહેલા રેઝિસ્ટન્સ પણ ઓછો। એટલે કે વાહકની લંબાઈમાં વધારો કરતાં તેના અવરોધમાં પણ વધારો થાય છે અને લંબાઈમાં ઘટાડો કરતાં તેની અવરોધમાં ઘટાડો થાય છે। જેટલો કંડક્ટર તમારો લાંબો એટલો તમારો તે વાહકનો રેઝિસ્ટન્સ પણ વધારે। બીજું, વાહકનો અવરોધ એ આર તેના ક્રોસ સેક્શનલ એરિયાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। જેમ કે લંબાઈના સમપ્રમાણમાં હોય છે, તો એ પ્રમાણે તે અવરોધના જે એરિયા છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। જેમ તમારો રેઝિસ્ટન્સનો ક્રોસ સેક્શનલ એરિયા વધારે તેમ તેનો અવરોધ ઓછો। જેટલો તમે કંડક્ટરનો ડાયામીટર વધારે રાખશો, બરાબર, કંડક્ટરનો એરિયા વધારે રાખશો, એટલું તમારો રેઝિસ્ટન્સ ઓછો થશે। કેમ કે જો એરિયા વધી જશે તો કરંટને ફ્લો થવા માટેની જગ્યા વધશે, કરંટ ફ્લો થવાની જગ્યા વધશે તો અવરોધ તેનો ઓછો થઈ જશે। તો આ બીજું રીઝન। પહેલું શું હતું? લંબાઈ। બીજું હતું તેનો ક્રોસ સેક્શનલ એરિયા। ત્રીજું છે, વાહક જે પદાર્થનો બનેલો હોય તેના ઉપર અવરોધનો આધાર રહેલો છે। તમારો જે બી વાહક છે, લોખંડ છે, તે લોખંડમાંથી બનેલું છે, તો લોખંડનો અવરોધ બીજા વાહક કરતાં ઓછો હશે। જેમ કે આપણે લઈ લો એલ્યુમિનિયમ, કોપર, આ બધા વાહક છે, બરાબર, પણ દરેકના અંદર પોતપોતાનો રેઝિસ્ટન્સ કેવો છે? જુદો જુદો। એટલે જેવો વાહક જે પદાર્થનો બનેલો હોય તેના ઉપર પણ તેનો આધાર રહેલો છે। અને ચોથું જે છે એ છે કે વાહકનો અવરોધ આર એટલે કે ઉષ્ણ તાપમાનના સમપ્રમાણમાં હોય છે, બરાબર। પહેલું શું હતું? લંબાઈના સમપ્રમાણમાં, ક્રોસ સેક્શનલ એરિયાના વ્યસ્ત પ્રમાણમાં,
બીજું કે વાહક જે પદાર્થનો બનેલો છે તેના ઉપર પણ આધાર રાખે છે, તેના મટીરિયલ પર. અને ચોથું છે કે તમારા વાહકનું ટેમ્પરેચર જેમ વધશે તેમ તેનો રેઝિસ્ટન્સ પણ વધશે, એટલે કે તેનો ડાયરેક્ટલી પ્રપોર્શનલ હશે. કે જો ઉષ્ણ તાપમાનમાં વધારો થશે, તમે વાહકના ઉપર ટેમ્પરેચર વધારશો તો ટેમ્પરેચર વધતાની સાથે સાથે તેના રેઝિસ્ટન્સમાં પણ વધારો થશે. અને જો તેના પરનું ટેમ્પરેચર ઘટશે તો તમારા વાહકના અવરોધ પણ ઘટશે. તો આમ આ ચાર પરિબળો પરથી આપણે નક્કી કરીએ કે રેઝિસ્ટન્સ L/A એટલે કે રેઝિસ્ટન્સ એ લેન્થના સમપ્રમાણમાં છે અને એરિયાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો બીજું એના ઉપરથી ફોર્મ્યુલા આવે, બરાબર. આ ચલેનું જો આપણે સિમ્બોલ કાઢી લેવો હોય તો આપણે એક અચળ મૂકવો પડે, જેના માટે આપણે R=P જે છે એ અચળાંક મૂકેલો છે, જે વિશિષ્ટ અવરોધ છે, જે દરેક કંડક્ટરનું જે મટીરિયલ હશે તે મટીરિયલ વિશિષ્ટ અવરોધ તરીકે ઓળખાશે. તો આમ આપણો જે અવરોધ છે તેના ઉપર મુખ્ય ચાર પરિબળો તેની અસર લંબાઈ કરે છે. વાહકની, બીજું વાહકનો ક્રોસ સેક્શનલ એરિયા, અને ત્રીજું વાહક શાનો બનેલો છે, અને વાહકના ઉષ્ણ તાપમાનની તેના ઉપર થતી અસર. તો આમ આ વસ્તુઓના લીધે આપણો જે વાહકનો જે રેઝિસ્ટન્સ છે તેના ઉપર અસર થાય છે, જે આપણે જોયું કે જેમાં લંબાઈ એ રેઝિસ્ટન્સના સમપ્રમાણમાં છે, જ્યારે ક્રોસ સેક્શનલ એરિયા તેના વ્યસ્ત પ્રમાણમાં છે, અને ત્રીજું કે જે ઉષ્ણ તાપમાન છે એ રેઝિસ્ટન્સના સમપ્રમાણમાં છે. તો આમ ઉષ્ણ તાપમાન, લંબાઈ અને એરિયામાં જેમ ચેન્જીસ થશે તે પ્રમાણે વાહકમાં રહેલા રેઝિસ્ટન્સમાં પણ ચેન્જીસ આવશે. હવે મિત્રો આપણે વાહકના વિશિષ્ટ અવરોધ વિશે વાત કરીશું. તો વાહકનો જે વિશિષ્ટ અવરોધ છે તેનો એકમ R=P/LA છે, જ્યાં L છે એ વાહકની લેન્થ છે. તમે અહીંયા જુઓ, તમારે અહીંયા ફિગરમાં એક વાહક આપેલો છે, એટલે કે કંડક્ટર, જે વાહકની લંબાઈ માની લો કે L છે અને તેનો ક્રોસ સેક્શનલ એરિયા કેટલો છે A, બરાબર. તો જો આપણે રેઝિસ્ટન્સ ફાઇન્ડ કરવો હોય તો P/L/A સૂત્ર ઉપરથી P=R×A/L, એટલે કે મારે સ્પેસિફિક રેઝિસ્ટન્સ, બરાબર, એટલે કે વિશિષ્ટ અવરોધ મારે શોધવો હોય તો મારો તેનો રેઝિસ્ટન્સ, તેનો એરિયા અને તેની લેન્થ ખબર હોય તો હું એનો વિશિષ્ટ અવરોધ શોધી શકું. જ્યાં આરનો એકમ ઓહમ છે, એરિયાનો એકમ મીટર સ્ક્વેર છે અને લેન્થનો એકમ મીટર છે. તો હવે આ મીટર ઉડી જશે તો તમારો વિશિષ્ટ અવરોધનો જે એકમ છે એ શું આવશે? ઓહમ મીટર. તો આમ વિશિષ્ટ જે અવરોધ છે એ ઓહમ મીટરમાં માપવામાં આવે છે. તેનો એકમ શું આવશે? ઓહમ મીટર. તો આમ જે વિશિષ્ટ અવરોધને ઇંગ્લિશમાં આપણે સ્પેસિફિક રેઝિસ્ટન્સ કહીશું, જે દરેક વાહકનો જુદો જુદો હોય છે. હવે મિત્રો આપણે વાહકનો ઉષ્ણ તાપમાન અવરોધાંક, કે જ્યારે વાહકના અંદર ગરમી ઉત્પન્ન થાય તો તેનો અવરોધાંક શું હોય તે વિશે આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો કોઈપણ જે કંડક્ટર હોય એનો અવરોધ 0 ડિગ્રી સેન્ટીગ્રેડ પર ઉષ્ણ તાપમાને R0 હોય તો T ડિગ્રી સેન્ટીગ્રેડ ઉષ્ણ તાપમાને તેનો અવરોધ કેટલો થશે? RT થશે, બરાબર. માની લો કે કોઈ અવરોધને આપણે 0 ડિગ્રી ઉષ્ણ તાપમાને રાખીએ તો એનું જો રેઝિસ્ટન્સ R0 થતું હોય તો T ડિગ્રી સેન્ટીગ્રેડ જો તેને તાપમાન આપવામાં આવે તો તેનો અવરોધ કેટલો થાય? RT થાય. હવે આ RT=R0 બ્રેકેટમાં 1 આલ્ફા ટી, જેમાં અવરોધની ધાતુનો અચળાંક છે આલ્ફા, બરાબર, કે જે ધાતુના ઉષ્ણ તાપમાન અવરોધાંક તરીકે ઓળખાય છે. હવે એને શોધવા માટે આલ્ફા=આનું ફોર્મ્યુલા છે કે ટેમ્પરેચર જ્યારે હોય એટલે કે RT - R0/R0T, બરાબર. એ શું થઈ ગયો? આપણો ધાતુનો અચળાંક થઈ ગયો. આથી વાહકના ઉષ્ણ તાપમાનના અવરોધાંક આલ્ફાની વ્યાખ્યા નીચે મુજબ કરી શકાય. શું કે વાહકના ઉષ્ણ તાપમાનમાં 1 ડિગ્રી સેન્ટીગ્રેડ જો વધારો થતો હોય તો દર એકમે અવરોધ દીઠ તેના અવરોધમાં થતો વધારો તેનો ઉષ્ણ તાપમાન અવરોધાંક કહે છે. ધાતુઓ માટે આલ્ફાનું મૂલ્ય ધન હોય છે, પણ કાર્બન અને બીજા જે રબર જેવા ઇન્સ્યુલેશન માટે વપરાતા અવાહકો માટે
આલ્ફાનું મૂલ્ય કેવું હોય છે? ઋણ હોય છે. પરિણામે ધાતુની બાબતમાં ઉષ્ણ તાપમાન વધતા તેનો અવરોધ વધે છે. જ્યારે વાહક પદાર્થો માટે આથી ઉલટું ઉષ્ણ તાપમાન વધે તો તેનો અવરોધ શું થઈ જાય છે? ઘટે છે. બરાબર, આ વસ્તુ યાદ રાખવાની કે જ્યારે પણ ધાતુની બાબતમાં જો ઉષ્ણ તાપમાનમાં વધારો કરવામાં આવે તો અવરોધ પણ વધે, અને વાહકના પદાર્થોમાં આથી ઉલટું હોય અવાહકમાં શું કે જેમ ઉષ્ણ તાપમાન વધશે તેમ અવરોધ ઘટશે. એટલે વાહકમાં જો ટેમ્પરેચર વધે તો તેનો રેઝિસ્ટન્સ વધે, પણ જો અવાહક મટીરિયલ હોય, બરાબર, લાકડું, રબર, પ્લાસ્ટિક, એના અંદર જો ઉષ્ણ તાપમાન વધે તો તેના અંદર અવરોધ શું થઈ જાય? ઘટી જાય. આ વસ્તુ યાદ રાખવાની, આઈએમપી છે. બીજું કે સુવાહક તારને ગરમ કરતા તેનો અવરોધમાં વધારો થાય છે, પણ થઈ શકે છે. ઉપયોગ ઉષ્ણ તાપમાન માપવા માટે. હવે આ જે ગુણધર્મ છે કે જે સુવાહક તારના અંદર અવરોધમાં વધારો થાય છે, એવા રેઝિસ્ટન્સ થર્મોમીટર અને પાયરોમીટર લેબોરેટરીમાં એનો ઉદ્યોગમાં વધુ વપરાય છે. આ ઉષ્ણ તાપમાન માપવા માટે વપરાતા પ્લેટિનમ રેઝિસ્ટન્સ થર્મોમીટર વડે નીચેના સૂત્રથી ઉષ્ણ તાપમાનની ગણતરી કરી શકાય છે. શું કે T = RT - R0/R0A, અથવા તો T ડિગ્રી સેન્ટીગ્રેડ = બરાબર, અહીંયા પર્સન્ટેજમાં લીધેલું છે કે RT - R0/R100 - R0 × 100. બરાબર, આ ફોર્મ્યુલા પરથી આપણે કોઈ પણ વાહકના અંદર, અવાહકના અંદર કે સુવાહકના અંદરનું રેઝિસ્ટન્સ ટેમ્પરેચર પર કેટલું હશે તે શોધી શકીએ છીએ. તો આમ ઉષ્ણ તાપમાન અવરોધ વિશે સમજમાં આવી ગયું હશે. બીજું રેઝિસ્ટર, આ ખૂબ જ આઈએમપી છે, તેને ધ્યાનથી સાંભળજો કે જ્યારે કોઈ પણ વાહકમાંથી ઇલેક્ટ્રિક કરંટ પસાર થાય છે ત્યારે તે વાહકના ગુણધર્મને લીધે તે કરંટનો અવરોધ કરે છે. આપણે આગળ પણ આની વિશે ચર્ચા કરી ચૂક્યા છે કે જે રેઝિસ્ટર હશે, બરાબર, એ રેઝિસ્ટર શું કરશે કે વાહકમાંથી પસાર થતો જે ઇલેક્ટ્રિકલ કરંટ છે તે ઇલેક્ટ્રિકલ કરંટને શું કરશે? વિરોધ કરશે. વાહકના આ ગુણને અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ કહે છે, અને રેઝિસ્ટન્સનો એકમ શું છે? ઓમ છે, અને તેની સંજ્ઞા ઓમ છે. બરાબર, એને આ રીતના લખવામાં આવે છે. તો આ થઈ ગયું રેઝિસ્ટન્સ. બરાબર, આશા કરું છું તમારે આજના આટલા ટોપિકમાં, એટલે કે રેઝિસ્ટન્સ કોને કહેવાય, તેનો ગુણધર્મ શું છે, તેનું એકમ શું છે, તેની સંજ્ઞા શું છે, અને તેના વાહકના અંદર રહેલો જે રેઝિસ્ટન્સ છે તેના ઉપર કયા કયા પરિબળોની અસર થાય છે તે વિશે તમારે સમજમાં આવી ગયું હશે. જો કોઈ જગ્યાએ ન સમજાયું હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. બરાબર, બાકીના આગળના જે રેઝિસ્ટન્સના પ્રકાર છે એ આપણે લેસન નંબર 33ના બીજા ભાગમાં જોઈશું. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્ત યાર હોય તેના જોડે તેને શેર કરજો, અને કોઈ અસમજણ યા ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમારે જલ્દીથી તમારે નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.